ઘણી બધી પ્રકારની ડિફરન્ટ લેવલની સેન્ડવિચ બનાવે છે. જે લોકોને સેન્ડવિચ પ્રિય હોય ને એને આ જગ્યાએ સુરતમાં ખરેખર મુલાકાત લેવા જેવી છે. આ જે સેન્ડવિચ બને છે ને એની અંદર કોઈ જાતના મેયોનીઝ કે એવું કાંઈ નાખીને આ લોકો કાંઈ બનાવતા નથી. મેં બહુ સમય પહેલાં એમની એક રીલ જોઈ હતી, જોઈને જ હું અત્યારે સ્પેશિયલી આવ્યો છું. 35 જેટલી હશે સેન્ડવિચ. અચ્છા, એમાં વધારે મારે મટકા ફેમસ અને ઓપન સેન્ડવિચ વધારે ચાલે છે. એની માથે આવી ગઈ ચીઝ. આ છે લિક્વિડ ચીઝ, ચીલી ચીઝ છે. 3 પ્રકારના ચીઝ થઈ ગયા. આમાં સેન્ડવિચનો ટેસ્ટ, આમાં પિઝાનો ટેસ્ટ, બે મિક્સ. અચ્છા, હવે ટૂંકમાં બંને લેયર સાથે કરવાની એમ ને? એકદમ ક્રન્ચી. કે આ ખરેખર જે કોઈ બી ખાશે ને એને દાઢે વળગી જશે. ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે સુરતમાં. મારી સાથે ચેતનભાઈ જોડાયા છે અને આજે અમે સેન્ડવિચનો વિડીયો લેવા માટે આવ્યા છીએ. ઘણી બધી પ્રકારની ડિફરન્ટ લેવલની સેન્ડવિચ બનાવે છે. જે લોકોને સેન્ડવિચ પ્રિય હોય ને એને આ જગ્યાએ સુરતમાં ખરેખર મુલાકાત લેવા જેવી છે. અને આજની જે અમે સેન્ડવિચ બતાવવાના છીએ ને એની થોડીક રેસીપી બી ક્રેક કરશું અને એમાં 4 કે 5 પ્રકારના અલગ અલગ ચીઝ નાખીને સેન્ડવિચ બનાવવામાં આવે છે. મેજોરિટી લોકોને ચીઝ ચીલી સેન્ડવિચ ખરેખર બહુ પસંદ હશે, પણ આ સેન્ડવિચ ખાશો ને એના પછી તમે સમજી લો ચીઝ ચીલી ભૂલી જશો. આ જે સેન્ડવિચ બને છે ને એની અંદર કોઈ જાતના મેયોનીઝ કે એવું કાંઈ નાખીને આ લોકો કાંઈ બનાવતા નથી. ચેતનભાઈ બાકીની આપણને માહિતી આપશે. ચેતનભાઈ કઈ જગ્યાએ આવ્યા છીએ? આપણે એક્ઝેક્ટ સુરતના નાના વરાછા વિસ્તારમાં યોગી ચોક એરિયામાં છીએ. અને યોગી ચોકથી બાપા સીતારામ ચોક ઉપર જ મા સેન્ડવિચ ફેમસ જ છે. ઓકે, અને હવે છે ને અંદર ભાઈ જોડે વાત કરીએ ને પછી આગળ તમને ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. શું નામ સાહેબ તમારું? વિજય. વિજયભાઈ અહીંના ઓનર છે અને ઘણી બધી વેરાયટીમાં સેન્ડવિચ બનાવે છે. અને ખાસ કરીને મેં બહુ સમય પહેલાં એમની એક રીલ જોઈ હતી, જોઈને જ હું અત્યારે સ્પેશિયલી આવ્યો છું. અને વિજયભાઈ, આપણે કોઈને અહીંયા આવવું હોય તો આ એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય? યોગી ચોક કહેવાય. યોગી ચોકથી અંદર બાલાજી બંગલોઝ વાળી લાઈન છે. યોગી દર્શન 3ના ગેટની એક્ઝેક્ટ સામે છે દુકાન આપણી, વરાછા, સુરત. યસ. ઓકે, હવે આજે શું ખવડાવશો ભાઈ? મટકા પનીર ચીઝ ટુકડા અત્યારે હું ખવડાવીશ તમને. ઓકે, નવો ટેસ્ટ છે, ચાલે છે ખૂબ માર્કેટમાં અત્યારે. ફૂલ લોડેડ. ફૂલ લોડેડ અત્યારનું એકદમ જે ફ્યુઝન ચાલતું એવું. હા, જે કસ્ટમરને પિઝામાં બી કન્વર્ટ થાય અને સેન્ડવિચની સેન્ડવિચ બી થાય. ઓકે, તમે કેટલા વર્ષથી સેન્ડવિચ બનાવો છો? 7 વર્ષથી. ઓકે, અને નંબર ઓફ રેન્જ કેટલી હશે સેન્ડવિચ? સેન્ડવિચ કમસે કમ હશે 35 જેટલી હશે સેન્ડવિચ. અચ્છા, એમાં વધારે મારે મટકા ફેમસ અને ઓપન સેન્ડવિચ વધારે ચાલે છે. ઓપન? હા, ઓપન ચીઝ ટુકડા, ઓપન રેગ્યુલર કસ્ટમર એના. અચ્છા, ચાલો તો તમે જે કહો છો એ અત્યારે બનાવીને બતાવી દો. બરાબર ને? જે ભાઈ આ બ્રેડ રાઉન્ડ રહેશે એમ ને? ઓકે, રાઉન્ડમાં આવે. આપણે સાથે ગ્રીન ચટણી છે, જાતે જ બનાવી. ઓકે, બટર લગાડી દીધું, ચટણી આવી ગઈ. આ શેઝવાન? શેઝવાન. ઓકે, પેપ્સિકમ છે, ટમેટા, યસ, ઓનિયન, લીલું લસણ, છાટ મસાલો. ઓકે, એની માથે આવી ગઈ ચીઝ. ચીઝ. આ છે લિક્વિડ ચીઝ. લિક્વિડ ચીઝ. ઓકે, ચીઝ ભરપૂર આવવાનું છે એમ ને? આ ચીલી ચીઝ છે. ચીલી ચીઝ. ઓકે, 3 પ્રકારના ચીઝ થઈ ગયા. આ ચીઝ સ્લાઇસ છે અમૂલ. ઓહો, ઓહ, સ્લાઇસ 2 મૂકી. આ પનીર છે અમૂલ. અચ્છા, પનીરના પીસીસ. અમૂલ મોઝરેલા ચીઝ, ચેડર. ઓકે બાપુ, આ તો કેટલી કેલેરી થઈ જાય. ચીઝ પનીર ફૂલ લોડેડ. એમાં કાંઈ ઘટે નહીં. હવે જાય સીધી ઓવનમાં. ઓકે, આમાં સેન્ડવિચનો ટેસ્ટ, આમાં પિઝાનો ટેસ્ટ, બે મિક્સ. ઓકે, 2 અલગ અલગ જ આવી રીતના જશે એમ? અલગ અલગ નાખવાથી ફેર એટલો પડે કે 2 વસ્તુ ગરમ થાય. અચ્છા, ઠંડુ કોઈ વસ્તુ અને મટીરિયલ અંદર ન રહે. ઓકે, અચ્છા, હવે ટૂંકમાં બંને લેયર સાથે કરવાની એમ ને? એકદમ ક્રન્ચી.
પછી એની માથે ચીઝ, એની માથે ચીઝ આ અમૂલ ક્યુબ. કેટલી? 2. આમાં અડધા રૂપિયા તો ચીઝના જ ગણ લેવાના ને? હા, ચીઝ ટુકડી કરવાની હવે એમ. ઓકે. બટકા ચીઝ પનીર ટુકડા સેન્ડવિચ. આ મને એવું લાગે છે કે બીજાને ભાવે કે ન ભાવે, પણ મને એવું લાગે તમને ચીઝ વધુ ભાવતું લાગે છે. હા, તમે જ બનાવી છે ને સેન્ડવિચ? ક્રિએટ તમે જ કરી છે? હા. એકદમ તૈયાર. ભાઈ શું છે? ઓરેગાનો મિક્સ છે. 2 મિક્સ છે. ઠીક છે. રેડી? ફાઇનલી આપણી સેન્ડવિચ આવી ગઈ છે અને આની પ્રાઇસ છે 250 રૂપિયા. અને ઇન્સ્ટાગ્રામ ઉપર eat&drive_ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે, જે લોકો એમાં ફોલો ન કરતા હોય એ એમાં મને ફોલો કરી શકે છે. એના માટે એક બાઇટ ઓલરેડી રીલની લેવાઈ ગઈ છે અને સુપર ટેસ્ટ છે. ચેતનભાઈ તમે ટ્રાય કરો. ચીઝથી એકદમ લોડેડ છે અને ઉપર આ જે ચીઝ ક્યુબ નાખીને એનો ટેસ્ટ આવે છે લાજવાબ. ફૂલ ગરમ જો, ફૂલ ગરમ. આ જે આઈટમ છે ને, એક ટાઈમ હતો ચીઝ ચીલીનો. સૌથી પહેલાં મસાલા ટોસ્ટ જ મળતી અને પછી ભેગી વેજીટેબલ સેન્ડવિચ મળતી, પછી જામ સેન્ડવિચ ચાલુ થયું, પછી એક નવો યુગ આવ્યો કે જેમાં ચીઝનું પ્રમાણ વધી ગયું અને એમાં નવી સેન્ડવિચ આવી માર્કેટમાં ચીઝ ચીલી, જેની અંદર કેપ્સિકમ મરચાં અને ચીઝનું કોમ્બિનેશન હોય ને બધાને બહુ ભાવે. હવે એના પછી એક આ નવી વસ્તુ લઈ આવ્યા જ ભાઈ કે આ ખરેખર જે કોઈ બી ખાશે ને એને દાઢે વળગી જશે. એના માટે તમારે આવવું પડશે પાછું સુરતમાં આ જગ્યાએ. ખરેખર એવો ટેસ્ટ છે, જે ચીઝ લવર હોય ને એને મોજ આવી જાય એવું છે. અને કેટલી હેવી છે. આ આરામથી 2 જણા 3 પીસ ખાય ને એટલે ફૂલ પેટ થઈ જાય. આમાં એનો વજન એટલો હશે, મિનિમમ 500 ગ્રામ જેવો તો હશે. અત્યારે બપોરનો ટાઈમ છે, તોય છતાંય ઘણા લોકો પાર્સલ લેવા આવે છે, અહીંયા બી ખાવા આવે છે. બારે અત્યારે ગોલાનું ગરમીનો સમય છે ને એટલે સ્ટાર્ટઅપ કર્યું છે ભાઈએ. રાતના કેટલા 8 વાગ્યા પછી હોય છે ને, 8 વાગ્યા પછી આઈસ ડીશ એ મળે છે. અને સેન્ડવિચ માટે 100% હું રિકમેન્ડ કરીશ આ જગ્યાએ આવવા માટે. ઘણી બધી વેરાયટીઓ બનાવે છે, એમાંની એક આ લેટેસ્ટ સેન્ડવિચ તમારા માટે હું લાવ્યો છું. વિડીયો જો આ પસંદ આવ્યો હોય ને તો વધુ શેર કરી દેજો. અમે આગળ હવે સેન્ડવિચની મજા લઈ જઈએ અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ બાજુ જે લોકો આપણા ભાઈ બહેનો રહેતા હોય અહીંયા કોણ કોણ આવે છે સેન્ડવિચ ખાવા માટે. અને વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.